જય શ્રી કૃષ્ણ. આજે આપણે પુષ્ટિમાર્ગીય ભક્તિની દુનિયામાં ઊંડા ઉતરવા જઈ રહ્યા છીએ. જે વૈષ્ણવોના મનમાં વારંવાર ઉઠતા કેટલાક આમ તો બહુ સહજ પણ ઊંડા પ્રશ્નોની શોધ કરે છે. હવેલીમાં જ્યારે દર્શન કરવા જઈએ ત્યારે જે અનુભવ થાય છે, જે પરંપરાઓ આપણે જોઈએ છે, એની પાછળનું તત્વ શું છે? આપણે બધાએ ક્યારેક ને ક્યારેક આ અનુભવ્યું જ હશે. આપણે હવેલીમાં ઠાકુરજીના દર્શન માટે પહોંચીએ અને ત્યાં કોઈ મોટેથી જય શ્રી કૃષ્ણ બોલે તો કોઈક વળી ઈશારાથી શાંત રહેવા કહે, કોઈ દંડવત પ્રણામ કરતું હોય તો કોઈ માત્ર હાથ જોડીને શાંતિથી ઊભું હોય. આ બધું જોઈને મનમાં સવાલ તો થાય જ કે સાચું શું? શું મોટેથી જય બોલવી એ ભક્તિનો ઉત્સાહ છે કે પછી બીજાના ધ્યાનમાં વિક્ષેપ? અને જો દંડવત ન કરીએ તો શું એનો અર્થ એ છે કે આપણા ભાવમાં કોઈ કમી છે? ચાલો આજે આપણે આ જ ગૂંચવણોને ઉકેલીએ અને આ પરંપરાઓ પાછળનો જે ઊંડો ભાવ છે એને સમજવાનો પ્રયત્ન કરીએ. સ્ત્રોતની શરૂઆત જ એક બહુ મોટા ભેદથી થાય છે, જે કદાચ આખી ચર્ચાનો પાયો છે. એ કહે છે કે પુષ્ટિ માર્ગમાં ઠાકુરજીની હવેલી એ મંદિર નથી, પણ ઠાકુરજીનું ઘર છે. આમ તો આ વાક્ય સાંભળવામાં બહુ સરળ લાગે, પણ એના અર્થ ઘણા ઊંડા છે. આ ઘર અને મંદિરનો જે તફાવત છે એને જરા વિસ્તારથી સમજાવશો? ચોક્કસ. આ એક જ તફાવત જો બરાબર સમજાઈ જાય ને તો પુષ્ટિ માર્ગનો આખો સાર સમજાઈ જાય. જુઓ, સામાન્ય રીતે મંદિર શબ્દ આપણે બોલીએ એટલે આપણા મનમાં એક ઐશ્વર્યનો ભાવ જોડાય. ભગવાન ત્યાં રાજાધિરાજ છે, સિંહાસન પર બિરાજમાન છે, અને આપણે એમની પ્રજા છીએ, યાચક છીએ. એટલે ત્યાં ઘંટારો, શંખનાદ, ઉચ્ચ સ્વરે થતા જય જયકાર, આ બધું એ ઐશ્વર્યને પ્રગટ કરવા માટે હોય છે. એ ભગવાનની મહાનતા અને આપણી લઘુતાનું પ્રતીક છે. અને હવેલી એનાથી બિલકુલ અલગ પડે છે. હા, બિલકુલ. હવેલીમાં ઐશ્વર્યભાવ ગૌણ છે અને માધુર્યભાવ મુખ્ય છે. અહીં ઠાકુરજી રાજા નથી, પણ આપણા ઘરના સભ્ય છે. એ આપણા લાડકવાયા લાલ છે, આપણા સખા છે, આપણા સ્વામી છે. હવેલી એમનું ઘર છે, અને જેમ આપણે આપણા ઘરમાં આપણા પ્રિયજન સાથે હોઈએ ત્યારે કોઈ દેખાડો કે ઘોંઘાટ નથી કરતા, ખરું ને? ના, બિલકુલ નહીં. ત્યાં તો શાંતિ અને સ્નેહ હોય. બસ, ત્યાં તો શાંતિ, સ્નેહ અને આત્મીયતા હોય છે. એક નિકટતાનો સંબંધ હોય છે. પુષ્ટિમાર્ગ આ જ નિકટતા કેળવવાનો માર્ગ છે. એટલે જ હવેલીનું વાતાવરણ ઘર જેવું શાંત અને પ્રેમભર્યું રાખવામાં આવે છે. બરાબર. જો હવેલી એ ઘર છે અને ઠાકુરજી આપણા પોતાના છે, તો પછી પહેલો પ્રશ્ન ફરીથી ઊભો થાય છે. આપણે જ્યારે કોઈ પ્રિયજનને મળીએ ત્યારે ખુશીથી બોલી ઉઠીએ છીએ, તો પછી હવેલીમાં દર્શન કરતી વખતે કોઈ બીજા વૈષ્ણવને જોઈને પ્રેમથી જય શ્રી કૃષ્ણ બોલવામાં શું ખોટું છે? ઘણા લોકોને તો એવું પણ લાગે કે આમ કરવાથી ભક્તિનો ઉત્સાહ અને સામૂહિક ઊર્જા વધે છે. તમારો પ્રશ્ન બહુ સ્વાભાવિક છે, અને મોટાભાગના લોકોના મનમાં આ જ વિચાર આવે છે. અહીં સ્ત્રોત જય શ્રી કૃષ્ણ શબ્દને ખોટો નથી કહેતો, પણ એના સમય અને સ્થળ પર ભાર મૂકે છે. સમસ્યા શબ્દમાં નથી, સમસ્યા છે રસભંગમાં. આ રસભંગ શું છે? આ શબ્દ જરા ભારે લાગે છે. એને સરળ શબ્દોમાં સમજાવો. રસભંગ મતલબ કે ભક્તિના રસમાં પડતો વિક્ષેપ. ચાલો એક કલ્પના કરો. એક ભક્ત મહિનોથી ઠાકુરજીની કોઈ સુંદર ઝાંકીના દર્શનની રાહ જોઈ રહ્યો છે. એ હવેલીમાં પહોંચે છે, પડદા ખુલે છે, અને એ ભક્તની આંખો બસ ઠાકુરજીના સ્વરૂપ પર સ્થિર થઈ જાય છે. એક ક્ષણે એનું મન, એની ચેતના, એની બધી જ ઇન્દ્રિયો ઠાકુરજીના સ્વરૂપનું પાન કરી રહી હોય છે. એ એક પ્રકારની તન્મયતાની અવસ્થા છે. ધ્યાનની અવસ્થા જેવું. હા, બિલકુલ. દુનિયા વિસરાઈ ગઈ છે, માત્ર ઠાકુરજી અને ભક્ત જ છે. હવે એ જ ક્ષણે કોઈ બાજુમાંથી આવીને એના ખભા પર હાથ મૂકીને કહે, જય શ્રી કૃષ્ણ, શું થશે? ઓહો! એ ભક્તનું ધ્યાન તૂટી જશે. એ ઠાકુરજી પરથી નજર હટાવીને પેલા ભાઈને જવાબ આપશે. એ જે તન્મયતાની ક્ષણ હતી, એ જતી રહેશે. બસ, આને જ કહેવાય રસભંગ. તમે માત્ર તમારું જ નહીં, પણ બીજા ભક્તનું ધ્યાન પણ ભંગ કર્યું. તમારી એ ક્રિયાએ બીજાની ભક્તિની એક અમૂલ્ય ક્ષણને તોડી નાખી. હવેલીમાં ખાસ કરીને નિજ મંદિરની સામે દરેક વ્યક્તિ આ તન્મયતા શોધવા આવે છે. ત્યાં બોલવાથી આપણે એ શાંત અને એકાગ્ર વાતાવરણને ખંડિત કરીએ છીએ, જે આવા અંગત જોડાણ માટે જરૂરી છે. આપણો ઉદ્દેશ ઠાકુરજીને મળવાનો છે, એકબીજાને નહીં.
આ દૃષ્ટિકોણ તો ખરેખર વિચારવા જેવો છે. એનો અર્થ એ થયો કે મૌન રાખવું એ માત્ર વ્યક્તિગત સાધના નથી, પણ બીજા ભક્તો પ્રત્યેની એક જવાબદારી પણ છે. પણ આ મૌનનો અર્થ શું સંપૂર્ણ ચૂપકીદી છે? મનમાં પણ કંઈ ન બોલવું? ના, બિલકુલ નહીં. અહીં મૌનનો અર્થ વાચાના મૌન કરતાં મનના મૌન સાથે વધુ જોડાયેલો છે. બહારથી શાંત રહેવાનો ઉદ્દેશ્ય જ એ છે કે મન અંદરથી ઠાકોરજી સાથે વાર્તાલાપ કરી શકે. જો બહાર ઘોંઘાટ હશે, લોકોની અવરજવર પર ધ્યાન જશે, કોણે શું પહેર્યું છે એની ચર્ચા થશે, તો મન ઠાકોરજીમાં કેવી રીતે સ્થિર થશે? સાચી વાત છે. બાહ્ય મૌન એ ઠાકોરજી સાથેના આંતરિક સંવાદ માટેનું એક સાધન માત્ર છે. મનમાં તો નામ સ્મરણ, લીલાનું ચિંતન, પ્રેમભરી વાતો એ તો સતત ચાલતી જ રહેવી જ જોઈએ. એ આંતરિક સંવાદને વધુ ગાઢ બનાવવા માટે જ બાહ્ય શાંતિ અનિવાર્ય છે. સમજી ગઈ. તો આ બધી ચર્ચા એક મોટા સિદ્ધાંત તરફ ઇશારો કરે છે. પુષ્ટિમાર્ગમાં બાહ્ય પ્રદર્શન કરતાં આંતરિક અનુભૂતિનું મહત્વ અનેક ગણું વધારે છે. અને આ એક બહુ મોટો વિચાર છે, કારણ કે સામાન્ય રીતે ધર્મમાં ક્રિયાકાંડોનું ખૂબ મહત્વ હોય છે. તમે એકદમ સાચા મુદ્દા પર આવે છો. અને આ જ સિદ્ધાંત આપણને આપણા બીજા પ્રશ્ન તરફ દોરી જાય છે. જો આંતરિક ભાવ જ સર્વોપરી હોય, તો પછી શારીરિક ક્રિયાઓનું શું? જેમ કે દંડવત પ્રણામ, જે ભક્તિની એક અત્યંત શારીરિક અને દૃશ્યમાન અભિવ્યક્તિ છે. સ્ત્રોત સ્પષ્ટપણે કહે છે કે જો કોઈ દંડવત પ્રણામ ન કરે તો તે અપરાધ નથી. આ વાત ઘણા લોકોને આશ્ચર્ય પમાડી શકે છે, કારણ કે દંડવતને તો સમર્પણની પરાકાષ્ઠા માનવામાં આવે છે. જો કોઈ ન કરે તો લોકો તરત જ માની લે કે તેનામાં ભક્તિભાવ ઓછો છે. તો પછી તેને અપરાધ કેમ નથી ગણવામાં આવતો? કારણ કે પુષ્ટિમાર્ગ ભય કે ફરજનો માર્ગ નથી, એ પ્રેમનો માર્ગ છે. દંડવત પ્રણામ એટલે કે શરીરને લાકડીની જેમ જમીન પર પાથરી દેવું એ સામાન્ય રીતે દાસ્યભાવ સાથે જોડાયેલું છે. જ્યાં ભક્ત પોતાને ભગવાનનો દાસ સમજે છે અને સ્વામી સામે સંપૂર્ણપણે નમી જાય છે. આ ભાવ શ્રેષ્ઠ છે, એમાં કોઈ શંકા નથી. પરંતુ પુષ્ટિમાર્ગમાં શ્રી મહાપ્રભુજીએ જીવને ઠાકુરજીનો દાસ નહીં પણ પોતાનો ગણ્યો છે. અહીં સંબંધ સ્વામી સેવકનો ઓછો અને આત્મીયતાનો વધારે છે. સ્ત્રોતમાં આ સમજાવવા માટે પિતા પુત્રનું એક બહુ સુંદર ઉદાહરણ છે. એ ખરેખર હૃદયસ્પર્શી છે. હા, અને તે આખી વાતને એકદમ સ્પષ્ટ કરી દે છે. વિચારો, શું કોઈ નાનું બાળક પોતાના પિતાને જોઈને દર વખતે જમીન પર આડું પડીને પ્રણામ કરે છે? ના, એ તો દોડીને પિતાને ભેટી પડશે, કાં તો એમનો હાથ પકડી લેશે, અથવા બસ પ્રેમથી એમની સામે જોયા કરશે. બરાબર. શું જમીન પર ન પડવાથી એનો પ્રેમ ઓછો સાબિત થાય છે? બિલકુલ નહીં. એનો સંબંધ અધિકાર, નિકટતા અને સ્નેહનો છે, ફરજ કે ભયનો નથી. બસ પુષ્ટિમાર્ગમાં ઠાકુરજી સાથે આપણો આવો જ સંબંધ છે. પણ માની લો કે કોઈને અંતરમાંથી એટલો બધો ભાવ ઉભરાઈ આવે કે એનું શરીર આપોઆપ દંડવત કરવા ઝૂકી જાય તો એ સર્વશ્રેષ્ઠ છે. જુઓ, અહીં ક્રિયાનો નિષેધ નથી, ક્રિયા પાછળના ભાવનો મહિમા છે. જો દંડવત એ હૃદયના ભાવની સહજ અભિવ્યક્તિ હોય તો તે સંપૂર્ણપણે સ્વીકાર્ય છે. પણ જો કોઈ એવું વિચારીને કરે કે મારે કરવું જ પડશે, આ નિયમ છે, નહીં કરું તો અપરાધ લાગશે, તો એ ભાવ મટીને એક યાંત્રિક ક્રિયા બની જાય છે. એ પ્રેમ નહીં પણ ડર બની જાય છે. અને પુષ્ટિમાર્ગમાં નિયમ પર હંમેશા ભાવને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. શરીર ઝુકાવવા કરતાં હૃદયનું ઝુકાવવું અનંત ઘણું મહત્વનું છે. તો આખી વાતનો સાર એ છે કે ભક્તિ દેખાડવાની વસ્તુ નથી, અનુભવવાની વસ્તુ છે. પછી ભલે તે શબ્દો દ્વારા હોય કે શારીરિક ક્રિયાઓ દ્વારા. પણ અહીં એક વ્યવહારુ પ્રશ્ન ઊભો થાય છે. જો મોટેથી જય જયકાર નહીં, દંડવત જેવી ક્રિયાઓ અનિવાર્ય નહીં, તો સામાન્ય ભક્ત પોતાની લાગણી વ્યક્ત કઈ રીતે કરે? ભક્તિની સાચી અભિવ્યક્તિ કઈ છે? સ્ત્રોત આનો પણ બહુ સુંદર જવાબ આપે છે. તે કહે છે કે પુષ્ટિમાર્ગમાં સૌથી મોટી, સૌથી સંપૂર્ણ અને સૌથી સચોટ અભિવ્યક્તિ છે અષ્ટાક્ષર મંત્ર, શ્રી કૃષ્ણ શરણમ મમ. આ 8 અક્ષરોમાં એમ કહો કે સમગ્ર બ્રહ્માંડનો સાર સમાઈ જાય છે. શ્રી કૃષ્ણ શરણમ મમ એ કઈ રીતે બધી અભિવ્યક્તિઓનું સ્થાન લઈ શકે? તમે એના અર્થ પર વિચાર કરો. શ્રી કૃષ્ણ શરણમ મમ એટલે કે શ્રી કૃષ્ણ જ મારું શરણ છે. જ્યારે તમે આ બોલો છો ત્યારે તેમાં પ્રણામનો ભાવ આપોઆપ આવી જાય છે. તેમાં જયકારનો ભાવ પણ છે, કારણ કે તમે જેનું શરણ લો છો તેની જય તો મનમાં હોય જ.
તેમાં શરણાગતિનો પરમ ભાવ છે, જે દંડવત કરતાં પણ ઘણો ઊંચો છે. અને સૌથી મુખ્ય વાત, તેમાં પ્રેમ અને સમર્પણનો ભાવ છે. તમે સ્વીકારો છો કે એમના સિવાય મારું કોઈ નથી. આનાથી મોટી કોઈ અભિવ્યક્તિ હોઈ શકે ખરી? ખરેખર નહીં. આ મંત્ર તમે મનમાં બોલો, ધીમેથી હોઠથી ઉચ્ચારો, કે બસ એ ભાવમાં સ્થિર રહો. એ જ સાચું દર્શન છે. એમાં કોઈ ઘોંઘાટ નથી, કોઈ દેખાડો નથી, માત્ર શુદ્ધ અને સંપૂર્ણ સમર્પણ છે. અને તો પછી પેલું જય શ્રી કૃષ્ણ બોલવા માટે યોગ્ય સમય અને સ્થળ કયું? કારણ કે એ તો વૈષ્ણવો માટે એકબીજા સાથેના સંબંધનું પ્રતીક બની ગયું છે. એ પરંપરાને સંપૂર્ણપણે છોડી દેવી પણ યોગ્ય ન લાગે. અને છોડવાની જરૂર પણ નથી. સ્ત્રોત એ પરંપરાને નકારતો નથી, બસ તેને તેના યોગ્ય સ્થાને મૂકે છે. જ્યારે તમે દર્શનની એ ઊંડી અંગત ક્ષણોમાંથી પસાર થઈ જાઓ, નિજ મંદિરમાંથી બહાર આવીને હવેલીના ચોકમાં કે અન્ય કોઈ પ્રાંગણમાં આવો, ત્યારે બીજા વૈષ્ણવોને મળો અને પ્રેમથી જય શ્રી કૃષ્ણ કહો. અચ્છા. એ સંપૂર્ણપણે યોગ્ય અને સુંદર છે. કારણ કે ત્યારે તમે ઠાકુરજી સાથેના તમારા એકાંતમાંથી બહાર આવીને વૈષ્ણવોના સમુદાય સાથે જોડાઈ રહ્યા છો. એક વૈષ્ણવ બીજા વૈષ્ણવમાં પણ પ્રભુનું જ સ્વરૂપ જુએ છે અને જય શ્રી કૃષ્ણ કહીને તે એ જ ભાવ વ્યક્ત કરે છે. તો સમસ્યા શબ્દમાં ક્યારે નહોતી. સમસ્યા માત્ર સ્થળ અને સમયની મર્યાદાની હતી. આજની આ ચર્ચા મારા માટે તો ખરેખર આંખો ઉઘાડનારી છે. આ બધું મને હવેલીની દિવાલોની બહાર પણ વિચારવા મજબૂર કરે છે. આ જે સિદ્ધાંત છે, ભાવની પ્રધાનતા અને બાહ્ય દેખાડાનો અભાવ, એ તો આપણા રોજિંદા જીવનમાં પણ એટલો જ લાગુ પડે છે ને? બિલકુલ. આજ તો આ ચર્ચાનો સાચો હેતુ છે. પુષ્ટિ માર્ગે માત્ર હવેલીમાં પાડવાનો ધર્મ નથી, એ જીવન જીવવાની એક રીત છે. આપણે આપણા સંબંધોનો વિચાર કરીએ. આપણે કેટલી વાર આઈ લવ યુ કે મને તમારી ચિંતા છે જેવા શબ્દો માત્ર એક ઔપચારિકતા તરીકે બોલીએ છીએ, જેની પાછળ સાચો ભાવ નથી હોતો. આપણે કેટલી વાર કોઈની મદદ એટલા માટે કરીએ છીએ કે 4 લોકો જોવે અને વાહવાહી કરે, નહીં કે સાચી કરુણાથી. સાચી વાત છે. આપણે પણ આપણા જીવનમાં ઘણા રસભંગ કરતા હોઈએ છીએ. કોઈ વ્યક્તિ આપણી સાથે દિલથી વાત કરવા માંગતી હોય અને આપણે મોબાઈલમાં વ્યસ્ત હોઈએ. એ પણ એક પ્રકારનો રસભંગ જ છે. આપણે સંબંધની તન્મયતાને તોડી રહ્યા છીએ. એકદમ સાચું. અને પેલી દંડવતવાળી વાત પણ એટલી જ પ્રાસંગિક છે. મોટા વડીલોને પગે લાગવાની પરંપરા સુંદર છે, પણ જો એ માત્ર એક શારીરિક કસરત બની જાય, મનમાં આદરનો ભાવ જ ન હોય, તો એ ક્રિયાનો શું અર્થ? એના કરતાં ભાવપૂર્વક હાથ જોડીને કહેલું પ્રણામ વધુ મૂલ્યવાન છે. આ સિદ્ધાંત આપણને શીખવે છે કે કોઈપણ કાર્ય, પછી તે આધ્યાત્મિક હોય કે સાંસારિક, તેનું સાચું મૂલ્ય તેની પાછળની ભાવના અને પ્રામાણિકતાથી નક્કી થાય છે, તેના બાહ્ય સ્વરૂપથી નહીં. ઠાકુરજી ભાવના ભૂખ્યા છે અને દુનિયામાં સાચા સંબંધો પણ ભાવના જ ભૂખ્યા હોય છે. તો આજની ચર્ચાનો સાર એ છે કે હવેલીમાં શાંતિથી, દેખાડા વગર, માત્ર શુદ્ધ ભાવથી ઠાકુરજીને નિહાળવું અને મનથી તેમની સાથે જોડાવું, એ જ સાચી ભક્તિ છે. અને આ જ સિદ્ધાંતને જીવનના દરેક ક્ષેત્રમાં ઉતારવો, એ જ સાચો પુષ્ટિમાર્ગ છે. અને આ ચર્ચા આપણા સૌ માટે એક ગહન પ્રશ્ન છોડી જાય છે. જો આપણી આંતરિક સ્થિતિ અને આપણો સાચો ભાવ જ સર્વોપરી હોય, તો આપણે આપણા આધ્યાત્મિક અને દુનિયાવી જીવનનું નિરીક્ષણ કરવું જોઈએ. આપણું કેટલું જીવન સાચા, પ્રામાણિક ભાવથી જીવાય છે અને કેટલું માત્ર બીજાને બતાવવા માટેનું પ્રદર્શન છે. અને આપણે પોતાની અંદર આ પ્રદર્શન અને પ્રામાણિકતા વચ્ચેનો ભેદ પારખવાની શરૂઆત કેવી રીતે કરી શકીએ? શ્રી કૃષ્ણ શરણમ મમ.